section of this program, and it is going to be Bhangra. I'll invite Lokesh to come and announce the names of the participants and tell us about Bhangra. Lokesh. एक सूचना है कि बच्चा बहनों थोड़ा आगर आवे तो इस प्रमाण भाई बहनों को आगर थोड़ा कर बच्चे एंड के तो जहाँ सबसे मुझे बता ना आवे तो मैं बस कर पाया थोड़ा थोड़ा आगर आवे जय स्वामी जय स्वामी चौथी जय स्वामी एक दिवस हमें बालक पूछता था कि आवश्यक घनश्याम भाइयों को नर्मदा शुरू करो नेता मज घनश्याम मामा जाए प्रेरणा करी कि आवश्यक बंगला की जन कर जाए प्रेमानंद स्वामी ने कल रात तथा युवा बंगला के जन मार रवि को खूब मेहनत करने तैयार कर जाए बाद में ना रवि को नाम है उष पटेल विकी पटेल भाविक पटेल अपित पटेल विकिन पटेल जय पटेल शिवम खड़का जय गड़िया जतिन गड़िया ने शरद गड़िया तो चलो अपने रजू करिए बांग्ला के दल ओके बांग्ला संताई ये पहले हमारे तुम्हें तो क्या हुआ है कि भांगड़ा कीर्तन आ छोकरा के मुश्किल थी कर कारण के आ बदा छोकरा पाचा मंदिर की सेवा में सतत लगेला है नीचे जयरे फूल सर्व करवा हो टेबल एरेन्ज करवा हो उपरांत आ छोकरा बदा बीजा बदा प्रोग्राम अंदर कोडिनेट करता था एक छोकरा पाचा कॉम्प्यूटर प्रोग्रामिंग करे તમે જે આ પ્રેઝન્ટેશન જોવો છો એ કરે ઉપરાંત સાઉન્ડની વ્યવસ્થા આ બધા છોકરા કરેલી છે એટલે છેલ્લા એક વીક પહેલા આ ભાંગડાનું કીર્તન થશે કે નહીં એ મને પોતાની શંકા હતી પણ છોકરાઓએ ખૂબ મહેનત કરી અને આ ભાંગડાનું કીર્તન થયું છે અને તમને ગમશે થોડી કદાચ વાર લાગે કારણ કે એક છોકરાનો ભાંગડાનો રૂમાલ ખોવાઈ ગયો છે જે આ ફાઉન્ડ
What?
Lotus, Radhika, and Vijay Sah. So give them a big hand. And especially all, most of them are working and coming over here and practice on art days and so on. But it was very nice presentation. Okay, next item will be surprise item. Anyone guesses? Those who are not in SCDY can tell me. Okay. अपना मंदिर में अश्विन भाई सजीवाना डॉटर जे घना सारा सत्संग लेता अत्यारे कॉलेज में जाए लास्ट वीक में प्रिपेर करी है भरतनाट्यम तो आ रिक्वेस्ट में पठाव टू कम फॉर भरतनाट्यम Thank you.
ये समझ आ रहा है क्या बात है? जय स्वामीनारायण। मारे पहले रामजी बाबा ने बुलाया फिर से बोलता ना कि पास्ट में ये शांति थी जो है सर इसलिए आई ना जाए बस स्टेज पर। एनीवे अबे लास्ट आइटम बाकी से लास्ट आइटम लास्ट सेकंड आइटम इज प्ले थ्रू અને એના માટે થોડો ટાઈમ જોઈશે એટલે હું વેદાંત ભગતને ફરીથી દૂર માટે વિનંતી કરીશ જય સમય
तुम्हें सर सीधन लगे हाँ महाराज ब्रह्ममुनि ना कीर्तन ना तो वाद जला से ब्रह्ममुनि ना कीर्तन मां तो दासत्व अने एकमात्र परमेश्वर मां भरोसा नो भाव उभराय छे हाँ स्वामी आओ आश्रम अने विश्वास नो अंग तो आ दादा हाजर नो छे महाराज आप साचू कहो छो दादा खाचर ने तम ऊपर खूब भरोसा छे पण महाराज હવે તો આ ભરોસાની ખરેખર કસોટી થઈ રહી હોય એવું લાગે છે હરજી ઠક્કર અમે કાઈ સમજ્યા નહીં મહારાજ તમે મને અને આ મારા ભાઈ દાદાને દરબારના હિસાબ કિતાબ રાખવાની જવાબદારી આપી છે પણ હવે તો આ જવાબદારી પૂરી કરવાનું અઘરું થઈ ગયું છે પણ શું કરીએ હવે તેમાં કરવાનું શું મહારાજે તમને બંને ભાઈઓ ને શા માટે બોલાવ્યા છે હવે મગજમાં આવ્યું આણકોટ ઉત્સવ પત્યો તે મહારાજે અમને હિસાબ જોવા માટે બોલાવ્યા હશે હા હવે બરાબર સમજ્યા છો ત્યારે લાવો હિસાબના ચોપડા લો સ્વામી આ ચોપડો તમે જોઈ લો ગોપાળાનંદ સ્વામી અમે પણ નિત્યાનંદ સ્વામીની સાથે હિસાબ ચકાસી લઈએ ભલે મહારાજ જેવી આપની આજ્ઞા મહારાજ જીવબા અને લાડુબાની તબિયત આજે વધારે નરમ છે વૈદ્યને બોલાવ્યા પણ કોણ જાણે કેમ દવાની કશી અસર થતી નથી અરે લાડાભાઈ આ હિસાબો તો ન મળતા હોય તેવું લાગે છે મહારાજ ચોપડો તપાસતા જણાય છે કે હિસાબનો મેળ બેસતો નથી લાદા ઠક્કર બધું અધૂરું લખ્યું છે કે શું મહારાજ આ દાદા ખાચરે આ સત્સંગ માટે કેટલું સમર્પણ કર્યું છે હે કેટલું લખું આ ચોપડામાં સમાય તેમ નથી એ લાદાભાઈ તમે સરખો જવાબ આપતા નથી અરે સ્વામી આ તમો બધા સંતો માટે પણ દાદાએ કેટલું સમર્પણ કર્યું છે હે શિયાળાની કડકડતી ઠંડીમાં જ્યારે સંતોને રાત્રે ઠંડી લાગતી હતી ત્યારે આ દાદાએ પોતાના તલવારના અલમારીથી લાકડાના બળતણ કરીને તમ સંતોને તપાડ્યા હતા અરે દાદાભાઈ અમે તમને હિસાબનું પૂછીએ છીએ અને તમે તો અરે ગોપાળાનંદ સ્વામી ચોમાસાના દિવસોમાં જ્યારે યાત્રાળુઓને ઉતરવાની જગ્યા ન હતી ત્યારે ખબર છે ને સ્વામી મહારાજના એક જ વચને આ દાદાએ પોતાને સુવાનો ઓરડાઓ ખાલી કરી આપ્યા હતા દાદા ઠક્કર આ સ્વામી તમને હિસાબનું પૂછે છે અને તમે આ બીજી જ વાતો કઈ કર્યા કરો છો અને બીજા હાથમાં આ ચોપડો બીજો રાખેલો છે શાનો છે અમને એ ચોપડો કેમ નથી આવ્યો લાવો એ ચોપડો જોવા દો અમને અરે સ્વામી આ આમાં શું જોવાનું આ દાદાનું સમર્પણ જુઓ સ્વામી સમર્પણ મહારાજે જ્યારે દાદાને બધી જમીન જાયદાદ લખી આપવા કહ્યું ત્યારે એક પરનો પણ વિલંબ કર્યા સિવાય દાદાએ પોતાની તમામ સંપત્તિનો દસ્તાવેજ કરી આપ્યો અને પહેરેલ કપડે દરબારમાંથી નીકળી ગયા રાજાભાઈ આ ચોપડા રૂપેનો મળતો નથી હિસાબો બધા અધૂરા છે અને તમે એ સ્વામી હું પણ એ જ કહું છું આ દાદાના સમર્પણની વિગતો પણ અધૂરી જ છે હજુ તો પ્રશંસાનું પહેલું પુષ્પ છે પહેલું પ્રભુજી રાજાના હાથમાંથી હિસાબનો ચોપડો લઈ લો અને સ્વામીના હાથ ભલે મહારાજ જેવી આજ્ઞા લાવો લાવો આ ચોપડો લાવો રહેવા દો કહું છું રહેવા દો પ્રભુજી રહેવા દો લાવો કહું છું લાવો મને ચોપડો આપી દો
લો જુઓ ત્યારે આજ સુધી આ ચોપડાની વાત આ દાદાએ કોઈને કહેવાની ના પાડી હતી પરંતુ હવે હવે આ વાત વાણી થઈ જશે અને મહારાજ મહારાજ એટલે જ હું આ વાત ફેરવી નાખતો હતો વધુ પડતું બોલાવ્યું હોય તો મહારાજ મને મને માફ કરશો અરે સ્વામી આ ઉપરામાં તો ઉદાહરણમાં લાવેલ સિદ્ધુ સમાજની વિગતો લખેલી છે ગોપાળાનંદ સ્વામી શું વિગત લખી છે જરા હજી સંભળાવો તો મહારાજ આમાં લખ્યા પ્રમાણે તો 15 મણ અનાજ 20 રવા ગોળ 10 માટી ઘી તથા તેલ વગેરે સિદ્ધુ સામાન કેલા 1 મહિનાથી ઘરે લાવવામાં આવે છે હરજી ભાઈ આ સ્વામી કહે છે એ સાચું છે હા મહારાજ તો પછી આમ કેમ થયું હરજી ભાઈ મહારાજ દાદાના કેદરમાં આના તો ઘણું છે પરંતુ એના ઉપર ભાવનગરના રાજા ભજેસિંહ બાપુએ ચોકી બેસાડી છે કે ચોકી ફેરો ઉઠાવી લીધો હોત તો આમ કરજ કરવાની જરૂર ન પડે પણ અમને પહેલેથી જણાવ્યું હોત તો આપણે અનુકૂળનો સમય ન મળત ને પણ મહારાજ શું કરીએ લાડુબા અને જીવુભાઈ અમને બંને ભાઈઓને સમ ખવડાવીને કહેલું કે જોજો આ વાતની જાણ મહારાજને ન થવી જોઈએ હરજી ભાઈ હવે એક પણ શબ્દ બોલશો નહીં મહારાજ આ બંને ભાઈનું કહેલું તમે કાને ન અત્યાર સુધી તો સીધું સામાન ઉધારે પણ લાવતા હતા પણ આજે તો શું થયું આજે આજે તો અનાજ ઉધારે આપવાની પણ ના પાડી અને મોટી દેવી વાળા બાપુએ તો હદ કરી હદ હવે એક પણ શબ્દ બોલ્યા છો તો તમને મારા સમ છે જોયું મહારાજ જોયું આ દાદાનો સ્વભાવ કોઈનો એને અપૂર્ણ નહીં લેવાનો સ્વભાવ તો દાદાના લોહીમાં છે મહારાજ આ દિવસ સુધીમાં આ દાદાએ તમારું એક પણ વચન નથી ઉઠાવ્યું તમારી જીભ વળે અને દાદાનું શરીર વળે અરે એકવાર તો આ દાદા ખાતર રજામત કરાવતા હતા અને તમે દાદાને બોલાવવા કહેણ મોકલ્યું તો ક્ષણનો વિલંબ કર્યા વગર આ દાદા ખાતર અડધી હજામત બાકી રખાવીને તમને મળવા દોડ્યા હતા અરે મહારાજ ઘણી વાર તો ભર સભામાં તમે આ દાદાની બસ હવે ભર સભામાં મારા ગુણ ગાઈને તમે બંને મહારાજનું ખરાબ દેખાડવા ઈચ્છો છો એમને બોલવા તો દાદા એમને બોલવા તો તારા સમર્પણની વાતો સાંભળવી અમને બહુ ગમે છે અને આ હરિભક્તો બેઠા છે એને પણ તારી ભક્તિની વિગતો એવી અમારી ઈચ્છા છે પરિસ્થિતિ જોવાતી નથી આપ તો અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ છો લક્ષ્મીજીના સ્વામી છો દાદાને સુખના દિવસો પાછા આપો પ્રભુ હવે એમની વધારે કસોટી ના કરશો મહારાજ હવે તો આ દાદાનો બહુ જડો થાય તેવો પ્રયત્ન કરવો જોઈએ ભક્ત મુનિ આપ કહો એમ કરવા અમે સૌ તૈયાર છીએ મહારાજ મહારાજ જો આપ આજ્ઞા કરો તો અમે સંતો ગામડા ફરવા જઈએ અને જો આપ પણ સાથે ચાલો તો ના મહારાજ ના આવી શિયાળાની ઠંડીમાં આ સંતો ગામડા ફરે અને આપ પણ આ દરબારમાંથી જા તો મહારાજ મેં તમારા વગર કેમ જીવીશું શાંત થાવ દાદા ધીરજ રાખો આ તો તમારા દેશકાળ જોઈ અને મુક્ત મુનિએ આ ઉપાય કર્યો છે અરે મહારાજ આપ તો ધણીઓના ધણી છો આપ વિરાજો છો તો દેશકાળ સારા જ છે તમે જો અહીંથી જાશો તો ઉલટાના દેશકાળ ભૂંડા થશે હું આ દરબાર ગીરવે મૂકી દઈશ અરે હું વેચાઈ જઈશ મહારાજ પણ આ સંતોને અને તમને હેરાન નહીં થવા દો
ધન્ય છે દાદા, ધન્ય છે તમે અને ધન્ય છે તારા પરિવાર. આ સમગ્ર બ્રહ્માંડ ભલે અમારી મરજીથી ચાલતા હોય પણ અમે તો તારી મરજી પ્રમાણે ચાલશું. હે સંતો, એક વખત જંગલમાં ધાવવાનો લાગ્યો, એમાં એક વડલો પડવા લાગ્યો, પરંતુ વડલા ઉપર વ્યક્તિના પંખીઓ ત્યાં જ બેસી રહી. ત્યારે વડલાએ પંખીઓને કહ્યું કે હે પંખીઓ, આ હાથમાં હું તો ભળી જઈશ, મારે તો પાંખો નથી, પણ તમે તો ઉડી જાઓ. ત્યારે પંખીઓએ વડલાને જે કહ્યું તે આપણે કરવાનું છે. હે મહારાજ, તે પંખીઓએ વડલાને શું કહ્યું? એ હાથમાં વડલા ઉપર જ બેસેલા પંખીઓએ વડલાને કહ્યું કે અમે તારી છાયામાં જીવ્યા, અહીં જ રમ્યા, અહીં જ મોટા થયા, અને હવે તારે સંકટ આવ્યું ત્યારે અમે તને છોડીને જઈએ તો અમે કૃતજ્ઞ કહેવાય. માટે સાથે જીવ્યા છીએ તો મરીશું પણ સાથે. માટે હે સંતો, આ પંખીઓને જેટલું વડલાનું મહત્વ એટલું મહત્વ આપણને આ દાદાનું નહીં. આપણે પણ આ દરબાર અને આ દાદાને છોડીને ક્યાંય જવું નથી. ગઢડું મારું અને હું ગઢડાનું. દાદા આપણે
જોબ કરતા હોય ઉપરાંત ભણવાનું હોય પણ એટલા બિઝી સ્કેડ્યુલમાંથી ટાઈમ કાઢી અને દર શનિ રવિ અહીં આવી અને છોકરાઓને પ્રેક્ટિસ કરાવવાની એ લોકોએ ઘણો બધો સમય પોતાનો આપ્યો છે. ત્યાર પછી શ્રીના અને દર્શના રવિ સરદભાઈ પીઠડિયા, સતીશભાઈ પીઠડિયા, દિનેશભાઈ પટેલ,
પ્રણવ, રાજન, વેલાન ભગત, સંજય રાણા અને મુક્તાનંદ સ્વામીના વંશમાં આપણા પૂજ્ય નાના સ્વામી ધર્મકિશોરદાસ સ્વામી, આ બધાએ વિદેશમાં આવી આવી અને એક બે વખત તમારે ફેલ ગયો પ્રોગ્રામ, છતાંય ફરી વખત આવી અને ઘરે પણ ખૂબ પ્રેક્ટિસ કરી અને કઈ રીતે બોલવું એ બધું એ લોકોએ રેકોર્ડ કરવામાં ખૂબ મદદ કરી. એક વાર તો મને યાદ છે ફેબ્રુઆરીના એન્ડમાં જ્યારે અમે બધાને બોલાવ્યા ત્યારે -2 ડિગ્રી ટેમ્પરેચર હતું અને મને એવું હતું કે આજે કદાચ નહીં થાય, પણ જ્યારે ફાઇનલ રેકોર્ડિંગ થયું એ તે જ દિવસે થયું, કારણ કે બધા એટલી ઠંડી હતી છતાં પણ બધા જ આવેલા છે. ત્યાર પછી અમે રેકોર્ડ તો કર્યું પણ એને પાછું કોમ્પ્યુટર અંદર એને કટ કરવું, પાછું પેસ્ટ કરવું, કેટલી જગ્યા રાખવી એ બધા કામમાં આમ તો અમે પહેલી વાર કર્યું, પણ યોગેશભાઈ પટેલ, યોગેશભાઈ શ્રી પટેલ અને સાથે શરદ ગઢિયા પણ એ બંને એક વાર તો મને ખબર છે કે રેકોર્ડિંગમાં સળંગ 5 કલાક બેસવું પડેલું, ખાલી 14 મિનિટના પ્લે માટે 5 કલાક બેસવું પડેલું તો યોગેશભાઈએ કર્યું. ઉપરાંત આ વખતે આપણે નાના બાળકો જ નહીં પણ પેરેન્ટ્સને પણ સામેલ કરેલા, ઘણાની એવી ઈચ્છા હતી કે આપણે મોટાઓ પણ કંઈક આમાં ભાગ લઈએ, તો એના માટે આપણે એ વન જે જોયું સંપ ત્યાં જમ એ નાટકની અંદર તમને જે બધાને હસાવ્યા એ સુંદર નાટક, એમાં ડૉક્ટર તરીકે દિનેશભાઈએ ભાગ લીધો, સતીશભાઈ પીછળિયા અને સંજય રાણા એ ત્રણ જણાએ પણ ખૂબ મહેનત કરી અને રિહર્સલ કરી અને આ નાટકને સફળ બનાવ્યું. ઉપરાંત મંદિરનું મેનેજમેન્ટ એના માટે પણ મારે કહેવું પડે કે એ લોકોએ અમને સમય સમય બધી વસ્તુ પૂરો પાડી અને કહ્યું કે આપણે જે બાટલો હતો કિશોર દાદાનો દરબાર, ખાટલો, પછી પેલી અવાજ કરે એવી લાકડી જે અવાજ કરે પણ વાગે નહીં, તો આ બધા માટે મેનેજમેન્ટે અમને મદદ કરી છે. ઉપરાંત એ લોકો પ્રેઝન્ટ પણ સરસ લાવ્યા છે તો આપણે થોડી વાર અહીં પણ સંતોના હાથે બધા બાળકોને પ્રેઝન્ટ આપીશું, તો મેનેજમેન્ટનો મને માટે ખૂબ ખૂબ આભાર. શનિવારે પ્રેક્ટિસ માટે આવીએ ત્યારે છોકરાઓ ક્યાં તો સ્કૂલમાંથી આવ્યા હોય, મોટા છોકરાઓ જોબ પરથી આવ્યા હોય, તો પ્રેક્ટિસ પછી સ્વાભાવિક છે કે એમને સારી રીતે જમાડવા પડે અને છોકરાઓને જે ભાવે એ જમાડવું પડે, તો એના માટે શનિવારે કોઈના હું નામ તો નથી લેતો પણ ઘણા બધા હરિભક્તોએ શનિવારે આવી આવી અને બાળકોને ભાવતી હોય એવી વાનગીઓ બનાવી બનાવી અને છોકરાઓને ખૂબ રાજી કર્યા છે. એકવાર પીઝા, એકવાર સબવે, એકવાર મેક્સિકન ભેળ જે આખી નવી આઈટમ જેવું કહેવાય, પણ એ છોકરાને વધારે ભાવી હતી, તો આવી ઘણી બધી આઈટમો બનાવી અને શનિવારે બધા આવી અને મદદ કરી. ઉપરાંત મેનેજમેન્ટના સભ્યો એમણે પણ શનિવારે આવી અને મોડે સુધી કિચનમાં છોકરા માટે મદદ કરી છે. ઉપરાંત કદાચ આ બાળકો ભાગ ન લીધો હોય તો આપણે આવો સરસ પ્રોગ્રામ ક્યાંથી જોઈ શકવા હતા, તો બાળકોને ભાગ લેવા માટે પરમિશન આપવા ઉપરાંત દરેકને પોતાના સ્કેડ્યુલ આગા પાછા કરીને પ્રસંગો હોય, ઘણી વખત ક્યાંય જવાનું હોય પણ એ બધું જ આગળ પાછું કરીને આપણો 16મા પાટોત્સવ નિમિત્તે જે દર વર્ષે આપણે ઘનશ્યામ બાળ યુવક મંડળ પ્રોગ્રામ રાખે છે એ બધા હરિભક્તોએ આજે સારી રીતે જે જોયો છે, ઉજવ્યો છે એ બધા હું તમારા બધાનો આભાર માનું છું.
આશા રાખું છું કે તમને બધાને પ્રોગ્રામ ગમ્યો જશે. છોકરાઓએ ખૂબ ખૂબ મહેનત કરી છે. ટીચર્સ રાજેશભાઈ પટેલ, રાજેશભાઈ પરીખ, રાજેન્દ્ર પટેલ, વી હેવ પુટ લોટ ઓફ ટાઈમ્સ, લોટ ઓફ એફર્ટ્સ, અને લોકોએ પોતાનો હાર્ટ મૂકીને જે આ પ્રોગ્રામ સક્સેસ કરવા માટે જે કર્યો છે એ ખૂબ સરસ અને મજાનો થયો એવી હું આશા રાખું છું, અને તમને પણ ગમ્યો હશે એવી હું આશા રાખું છું. રાજેશભાઈ, આમ તો બધાનો થેન્ક યુ, આભાર માની લીધો છે. સ્ટીલ હું દરેક પેરેન્ટ્સનો ખાસ આભાર માનું છું જે પોતાના બાળકોને ટાઈમે લાગ્યા છે, પોતાનો સ્કેડ્યુલ ચેન્જ કર્યું છે અને પોતે અહીં આગળ આવીને બેઠા છે. એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભારી છું. દરેક પ્રોગ્રામની જ્યારે પ્રેક્ટિસ ચાલતી હતી સેટરડે, તે વખતે ઘણા બધા પેરેન્ટ્સ જે છોકરાઓ માટે ખાવાનું બનાવીને લાવતા હતા અને અહીંયા પ્રિપેર કરતા હતા, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. બીજું, જે પ્રોગ્રામ સક્સેસ કરવા માટે જે તમે જોયું, આ સ્ટેજ બનાવ્યો, પડદો બનાવેલો, જે ગાય બનાવેલી, જે બધું પ્રિપેર કરેલું, એને બનાવવા માટે જેને બી ઘણા લોકોએ ખૂબ ખૂબ ટાઈમ આપ્યો છે અને રાતના જાગીને જે લોકોએ આગળ જે સક્સેસ કરવા માટે શ્રીજી મહારાજને રાજી કરવા માટે જે બનાવ્યું હતું, એ બધા એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. હવે આપણા નેબરમાં, અવર નેબર મિસ્ટર બ્રાયન, હુ લિવ્સ જસ્ટ અબાઉટ વન બ્લોક અવે ફ્રોમ અસ, હી હેવ પેઇન્ટ અ સ્પેશિયલ પિક્ચર ફોર અવર ટેમ્પલ. આઈ વિલ રિક્વેસ્ટ વિરીશભાઈ ટુ રીડ હિઝ લેટર.
I find great pleasure in the thought that the next time I visit your temple, I could view the work hanging in the temple as a reminder of the efforts of your members and hospitality shown to the guests who visit. Sincerely, Brian Durbin. I will request Mr. Brian to come up front and accept our gift from Swami. This all started with a gift, and first the gift was just allowing the temple to be here, and I see all the joy and the wonder that you've made in the 16 years. I see all the smiling faces of the children. I see the beautiful, ornate costumes, and I see the beauty that's before me here. And so I was grateful for that, and that was the gift that one day. It was a day like today, but it was quiet, and the place was empty yet. It was filled with that sort of warmth. And again, the caretaker took me around and showed me. And now, this day, I see a different kind of gift and joy. It's filled like from wall to wall with people. This is the real truth of the congregation, and I see that. And my wife is there over in the corner, that's Brooke.
with the black and white. And I spoke to her about Mr. Patel's overture, about asking me to come and, of course, to be with you today and see all of this. She was overjoyed, and she said, "Of course we have to. We would definitely do that." And I'm grateful that you would ask me to do this. What I really wanted to say, talking about that gift, is she works with a woman, Sarah, and sometimes Brooke talks to her about the things that we do and how we are as people. And Sarah says, "Well, I wish I could do these things. I wish I could start with one simple thing and give back to the community and be a better person." And that's what it is. And sometimes we feel that we have these gifts and they're below the surface, like maybe like earthworms. I know that sounds very strange, but they're constantly turning there and they're constantly moving. And those things that happen are what create the fertility that allow things to grow. And even though we don't see them every day, we don't understand what they're doing, they're creating the world, and that's what's turning things back and allowing our gifts to grow. So you have to remember that. You all have these gifts that you have to put forth. And I see all of it here. This is all the hard work that you've done. And again, 16 years constantly being with the children and working, this is the wonder of all that. Thank you so much. I would like to thank you one more person who is doing our photography, professional photographer, son of Mr. Hemantai Patel. Rajesh bhai, abe ek announcement baki chhe, ek ese, jai swami narayan. Thank you very much. એક વ્યક્તિનો આભાર માનવાનો ભૂલી ગયા, આમ તો ત્રણ વસ્તુ ભૂલી ગયો છું. તો આપણે શિરીષભાઈ પટેલ, જે આપણે હમણાં તમે જોયા, શિરીષભાઈ પણ ખૂબ સરસ મહેનત કરી અને આપણને આ પ્રોગ્રામમાં હેલ્પ કરી. ઉપરાંત નીમા, એને પણ છેલ્લા વીકમાં જ ડેન્સ કહી એને શિરીષભાઈને મને યાદ નહોતું, પણ યોગેશભાઈએ મને યાદ કરાવ્યો. થેન્ક યુ. અને છેલ્લે આવો સરસ પ્રોગ્રામ જો અમને કરવાની પ્રેરણા સતત મળતી રહેતી હોય તો અમે જે પહેલાં પ્રોગ્રામ જોયેલા છે એવા બે વ્યક્તિઓ કે જે કાયમ પ્રોગ્રામ કરતા, એવા મને ખબર નથી સભામાં છે કે નહીં, પણ વિપિનભાઈ પટેલ અને સ્નેહલભાઈ પટેલ, કદાચ જો હું કેવા પ્રોગ્રામ રજૂ કરવા અને શું આઈટમ રજૂ કરીને એવું બધું જે શીખવા હોય તો એ બે જણા પાસેથી શીખવા. બધા કોઓર્ડિનેટરને બોલાવવાનું પણ ત્યાં કીધું, એ પણ હું ભૂલી ગયો. એ વખત આવું તો લોકો હરિભક્તો એટલીસ્ટ તમને થોડા તાળીઓથી વધારે, પ્લીઝ.
their utmost support and their time devotion is what made this program happen today. Without them, this program would not be presented to you today. Jason Ryan, there's one word that comes to mind when I look at SGBY, dedication. Right? It takes dedication by kids, it takes dedication by parents, it takes dedication by coordinators. Let's give one more applause to our main two coordinators, Rajesh Kaifel and Raju Kaifel. Dedication makes an environment for our kids to grow up in. Dedication needs strong commitment by kids, parents, temples, to work as a Sesame community to make our kids learn and enjoy and being at the temple. And keep them a strong satsangi for a lifetime and their commitment to this sampradai and this temple. So let's give her one more round of applause to our kids, our parents, our coordinators, our temple. And I also would like to invite for all those other kids who are not involved in SGBY to come out and join our group. Because we not only teach them about Bhagwan, we not only teach them about participation in plays and so forth, we teach them one valuable thing, that is to be leaders. To be leaders in our sampradai, to be leaders in their communities. Okay? So come out and bring your kids who are not in SGBY to sign up and Jai Sumrai. હવે આપણે જે બાળકોએ આ પ્રોગ્રામમાં ભાગ લીધો છે એ બધાને આપણે ગીત આપવાની છે. એના માટે છોકરીઓને ગીત આપશે જે આપણા કોઓર્ડિનેટર્સ છે, લેડીઝમાં ઘણા બધા કોઓર્ડિનેટર્સ છે, એ બધા તમે જ નક્કી કરજો કોને કોણ આપશે. તો હું કોઈનું નામ નથી લેતો, તમે નક્કી કરી અને છોકરીઓ બધાને ગીફ્ટ એ સાઈડમાં આપજો. આ બાજુ સ્વામીના હસ્તે બધા એ ગિફ્ટ આપણે આપીશું. અને હજી એક વ્યક્તિનું મારે નામ લેવું છે, કદાચ આ પ્રોગ્રામમાં ભલે એ પ્રત્યક્ષ રીતે સામેલ નથી પણ પરોક્ષ રીતે સતત આપણી સાથે છે એવો રુચિત. એનો આપણે કેમ આભાર માનવાનો, તો હમણાં અઠવાડિયા પહેલાં જ ફોન પર બીજલ સાથે એને વાત થઈ છે. બીજલને એને કીધેલું કે હું તો નથી પણ તારાથી ભલે એટલી મહેનત તું કરજે પ્રોગ્રામની અંદર અને મારા વતી તું મહેનત કરજે ભલે તું થાકી જાય. તો ત્યાં બેઠો તો આપણે આજે ભલે ઇન્ડિયામાં છે પણ ઇન્ડિયામાં રહ્યો થતો એ આપણને આપણા પ્રોગ્રામની અહીંયા સફળતા ઈચ્છે છે એટલે એને પણ ખૂબ ધન્યવાદ. Jai Swaminarayan. At the last, let's listen Swami's Ashirvachan. Devam sada paribhavagnam abhishtadoham tirthas padam siva gidanti mutam sharanyam vrutyartiham pranatapala bhavabdi kotam वंदे महापुरुष दे चरणारविंदम बोलो स्वामी नारायण भगवान की जय. आ तमारो सत्संग जोया पछी भगवान स्वामी नारायण ना आपड़ी ऊपर जे उपकारो छे ने एने क्यारे भूलशो नहीं. જીવાત્મા સંસારમાં જ્યારે આવે છે ને ત્યારે ભગવાનમાં જોડાવવાને માટે આ ભક્તિને માર્ગે કે મોક્ષને માર્ગે ચાલતો હોય છે. તો ખરેખર સંસારમાં રહેલા જે જન્મ ને મરણ એ શાનાથી થાય છે? વિષય વાસનાથી થાય છે. વિષય વાસના
એને માટે ભગવાન સ્વામિનારાયણ વચનામૃતમાં એવું કહે છે કે વિષયો કોઈ પણ વિષયો સિવાય કોઈ પણ રહી શકતો નથી. ભગવાનનો ભક્ત સત્સંગી હોય તોય પણ એ વિષયો સિવાય રહી શકતો નથી. કુસંગી હોય એ પણ વિષયો સિવાય રહી શકતો નથી. પણ ભેદ એટલો છે કે જગતના જે લોકો છે, માયાના જે જીવ છે, એ જગત સંબંધી જે પંચ વિષય છે એમાં સુખ માનતા હોય છે. અને ખરેખર અને ભગવાનના ભક્તો છે એ ભગવાન સંબંધી જે પંચ વિષયો કોઈ છોડી શકે નહીં. માનો કે શ્રોત્ર, ત્વક, ચક્ષુ, રસના અને ઘ્રાણ આ પંચ જ્ઞાનેન્દ્રિયો છે. પંચ જ્ઞાનેન્દ્રિયોથી આ પંચ વિષયોનું એને જ્ઞાન થાય છે. હવે વિષયોનું જ્ઞાન થયા પછી ખરેખર વિષયો છે ને એ છોડી શકે, છોડવાના તો નથી, પણ ભગવાન સંબંધ શ્રોત્ર એટલે કાન, કાને કરીને ભગવાનના શબ્દો સાંભળો, કાને કરીને ભગવાનની કથા વાર્તા કીર્તન સાંભળો, એ રીતે ત્વક એટલે ત્વચા, ત્વચાનો વિષય સ્પર્શ છે. સ્પર્શ ભગવાનના ચરણ કે ભગવાનના સંતની ચરણ રજ એનો સ્પર્શ કરો. એ રીતે ચક્ષુ એટલે નેત્રો છે, નેત્રોનો વિષય શું છે, રૂપ જોવું. એ નેત્રે કરીને ભગવાનને ભગવાનના સંતના તમે દર્શન કરો. રસના જીભ, જીભનો વિષય છે રસાસ્વાદ, ભગવાનને ધરાવેલો જે પ્રસાદ છે એનો સ્વાદ લો. અથવા જ્ઞાન, જ્ઞાનનો વિષય ગંધ છે, ભગવાનને ચડ્યા એવા જે તુલસીને પુષ્પ એનો ગંધ લે. આ પંચ વિષય છે, આનાથી આ જીવાત્મા ભગવાનના ધામનો અધિકારી બને. ખરેખર અમારો સંતોનો તો મત છે, મન છે ને એ મનને પંચ વિષયોમાં જોડવા કરતા ભગવાનમાં તમે જોડશો એ તમારા જીવનની સાર્થકતા છે. પ્રભુ ચિંતનમાં જોડ, પ્રભુ ચિંતનમાં જોડ મન તો, પ્રભુ ચિંતનમાં જોડ વિષય ચિંતન છોડ, વિષય ચિંતન છોડ મન તો, પ્રભુ ચિંતનમાં જોડ. મનને વિષયોમાંથી છોડી અને ભગવાનમાં જોડો. હવે ભગવાનમાં જોડવું હોય ને તો ભગવાન સંબંધી પંચ વિષય એટલે આ રીતે સત્સંગમાં પોતાના પોતાના બાળકોને આ રીતે સત્સંગના સંસ્કારો કે નાટક નિમિત્તે કોઈ પણ પ્રોગ્રામ નિમિત્તે ધાર્મિક સંસ્કારોમાં જો જોડાઈ જાય તો એને એ સંસ્કારો કાયમને માટે રહે. એટલે મારી તો બધા બાળકોના માતા પિતાને ખાસ ભલામણ છે કે પોતાના છોકરાઓને સારા સત્સંગના સંસ્કારો મળે. અને માતા પિતા આવા સારા સંસ્કારો જો નહીં આપે તો શાસ્ત્રોનો એવો મત છે માતૃ દોષેન દુષ્યલઃ પિતૃ દોષેન મૂર્ખતા. બાળક ખરાબ સ્વભાવનો માતાના દોષથી બને છે માના દોષથી, અને પિતૃ દોષેન મૂર્ખતા બાપના દોષથી એ મૂર્ખ જેવો દે છે. તો મારી તો સમજણ છે કે અહીં રહેલા જે માતા પિતા બાળકોના મા બાપ છે એ તો સારા સત્સંગી છે, ભગવત ભક્ત છે, મોક્ષને માર્ગે ભક્તિને માર્ગે ચાલ્યા છે.
એટલે માતા પિતા એ પોતાના બાળકોને આ નાના નાના બાળકોને તમે સંસ્કાર આપો એ બરાબર છે, પણ સાથે સાથે જે યુવાન બાળકો છે એને પણ આપણે ખાસ સંસ્કાર આપવાની જરૂર છે. કારણ કે ખરેખર એ બાળક હોય કે યુવાન હોય એ આપણું સત્સંગને માટે યુવા ધન ગણાય છે. તો ખરેખર માતા ને પિતા એ તો એમના દોષમાંથી છૂટી ગયા, હવે બાળકો ને યુવાનોને સમજવાનું રહ્યું. ભગવાન રામચંદ્રજી જ્યારે વિદ્યાદર્શ કરવાને માટે ગુરુ વશિષ્ઠ ને ત્યાં ગયા છે ને, ત્યારે ગુરુ વશિષ્ઠ પહેલા ઉપદેશ એ કર્યો કે બેટા રામ અભિવાદન શીલસ્ય આદિત્યમ રૂપ સેવિનઃ ચત્વારી કસ્ય વર્ધન્તે આયુ વિદ્યા યશો બલમ. તમારે સારી આયુષ્ય ટકાવ્યું હોય, તમારે સારી વિદ્યા મેળવી હોય, વિદ્યામાં ખૂબ આગળ વધવું હોય, જગતમાં યશ અને કીર્તિ તમારે જો મેળવવા હોય, તો ગુરુ વશિષ્ઠ ભગવાન રામચંદ્રજીને ભણવા માટે પોતે ભણતી વખતે ઉપદેશ કરતા અભિવાદન શીલસ્ય. જે વિદ્યાર્થીઓમાં, જે યુવાનોમાં, જે બાળકોમાં કે જે વડીલોમાં અભિવાદન એટલે પગે લાગવાનો સ્વભાવ છે, વંદન કરવાનો સ્વભાવ છે, લોકો ભગવાનને પગે તો લાગે છે, સંતોને પણ પગે તો લાગે છે, પણ અમારી ભલામણ છે. અરે ઘરમાં તમારા માતા પિતા કેવા છે, માતૃ તીર્થ છે, બીજું પિતૃ તીર્થ છે, એને તમે રોજ વંદન કરશો ને તો તમને તીર્થનું ફળ મળે છે. એટલે ગુરુ વશિષ્ઠ કે જે અભિવાદન શીલસ્ય, ભગવાન બાળકોએ પેલા તો યુવાનો હોય, દરેક કોઈ પણ હોય, એકબીજાને પ્રેમથી પોતે જે સ્વામિનારાયણ કહી અને પગે લાગવું જોઈએ, અને નિત્ય વ્રતો સેવી નહમ, અને હંમેશા વ્રત પુરુષો હોય, ગયો વ્રત હોય, જ્ઞાન વ્રત હોય, તપો વ્રત હોય, આપણાથી વડીલ હોય, એ બધાની સેવા આજ્ઞા કરવા, આજ્ઞા પાળવાનું, એ સેવા કરવાની અનુવૃત્તિમાં રહેવાનું, એવો જ એનો સ્વભાવ છે. એવાને માટે ગુરુ વશિષ્ઠ કહે છે ચતવારી તસ્ય વર્ધન્તે આયુ વિદ્યા યશો બલમ, એની આયુષ્ય સારી ટકે અને સંપૂર્ણ એને આયુ ભોગવી શકે, વિદ્યા સારી વિદ્યા પણ સંપાદન કરી શકે અને એનું જીવન એ ઉજ્જવળ કરી શકે. આયુ વિદ્યા યશો બલમ, યશ એટલે કીર્તિ એ પણ સારી મેળવી શકે, અને બલમ શારીરિક શક્તિ, ઇન્દ્રિય શક્તિ, મન શક્તિ, બુદ્ધિ શક્તિ, આ બધી શક્તિઓ પણ મેળવી શકે છે. એટલે દરેક બાળક માતા પિતાઓએ પોતાના બાળકોને, યુવાન હોય કે બાળક હોય, એ દરેકને સારા આવા સત્સંગના સંસ્કારો, કારણ કે આ બધા નાટક કરે, રૂપક કરે, પણ એમાંથી ગુણ લેવાનો છે તમારે. આ તો બધા રૂપકો છે. સ્વામિનારાયણ ભગવાન આપણા ઈષ્ટદેવ ગુણગ્રાહી ગતસ્મયઃ, એ ગુણગ્રાહી હતા. બાલાદવી સુભાષિતમ ગ્રાહ્યમ, ભલે નાનો છોકરો હોય કે યુવાન હોય, એમાંથી આપણને સારા સદગુણો મળતા હોય, સારા ગુણો મળતા હોય તો આપણે સ્વીકારવા જોઈએ, સારા સંસ્કારો આપણને મળતા હોય તો આપણે સ્વીકારી લેવા જોઈએ. તો કરતારવાસી હરિકૃષ્ણ મહારાજ, ઉપાસી ઈષ્ટદેવ સર્વોપરી ભગવાન સ્વામિનારાયણ, લક્ષ્મીનારાયણ દેવ, આપણા ઘનશ્યામ મહારાજ, એ ભગવત સ્વરૂપોના ચરણોમાં અમારી હાર્દિક નમ્ર પ્રાર્થના છે કે આપણો આ સત્સંગ યુવાન હોય, બાળક હોય, વૃદ્ધ હોય, પુરુષ હોય, સ્ત્રી હોય, એ દરેકને માટે સત્સંગના સંસ્કારો અનિવાર્ય છે. અને ભગવાન સ્વામિનારાયણ તમારું જીવન ઉત્તરોત્તર ઉન્નતિ બાબુ કરે અને દરેકને સર્વ રીતે સુખી રાખે એવી ભગવાન સ્વામિનારાયણ હરિકૃષ્ણ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ, ઘનશ્યામ મહારાજ ચરણમાં પ્રાર્થના કરી અને મારા શબ્દોને વિરામ આપું છું. હવે સ્વામિનારાયણ ભગવાન સ્વામિનારાયણ પ્રોગ્રામ સારો ગમ્યો હશે બધાને. વન્સ મોર ટાઈમ આઈ નો યુ ગાઈઝ આર સિટિંગ્સ સેમ્સ હિયર ફોર સ્કોર ઓલસો આઈ વિલ ટ્રાય ટુ રેપ અપ એઝ ક્વિક એઝ પોસિબલ. આઈ વિલ સ્ટેન્ડ ફોર ગિફ્ટ ડિસ્ટ્રિબ્યુશન. સો આસ્ક સંજય ભાઈ હુ રાજન ભાઈ ટુ હેલ્પ મી ઓન ધ અધર સાઈડ. વી જસ્ટ સો એન્ડ ડિપાર્ટ ટુ હેલ્પ અસ And Mr. Brian to distribute the gifts to the girls. Thank you for doing that. Aarti Patel.
And before we distribute the gift, I would like to see what is it. Let me read what it says. ISSO of Starbucks in Swaminarayan Temple, Wheeling, Illinois, for Tao Dham Appreciation Award present to Aksar R. Patel for outstanding performance and lasting contribution to over 60 Patosho celebrations. Sri Ghanshyam Bollywood Mandal Cultural Program, Sunday, May 27, 2007. This is going to be very good memory for your kids. Save it. It's going to be very helpful. And you will memorize them. In addition, committee has announced that they will provide a free DVD of this play overall cultural program to all the participants, SCBYM kids, and those who participate. Thank you for that. Also, those who are not participants, your kids are not participants in this program. The local program must say, if I give away a big electronic ma, I will say, and then I announce very soon, okay, carry out the local business. Okay. Aarti A. Patel, Aksar R. Patel, Ankit R. Patel, Antim K. Patel, Asri D. Patel, Pauni R. Patel, Chandani D. Patel, Radio Vajra, Devan J. Patel, let's go with you, please. Dhruv P. Patel, first Devan. Dhruv P. Patel, another Dhruv. Dhruv S. Pitalia. Neil B. Patel, Hiral R. Parikh, Janki B. Patel, Jay B. Patel, Ketan R. Patel, Kus M. Patel, Nidhi R. Parikh, Palak K. Patel, Bhag G. Patel, Ravina H. Patelia,
Trini V. Patel, Rimpal M. Patel, Rina M. Soni, Rosan H. Patalia, Sarju S. Amin, Siv V. Patel, Sivam C. Thakkar, Sivam S. Patel, Srivali S. Patel, Srina S. Kitharia, Somlo, Aigan, Somla, Neil C. Patel. Good job, good job. Siv V. Patel, Sivam C. Thakkar, Sivam S. Patel, Srina S. Pitadia, Srina S. Patel, Sriya C. Patel, Syam S. Patel, Sujal M. Patel, Swarina K. Patel, Twinkle D. Patel, Vikas R. Patel, Vatsal K. Patel, Vishal A. Patel, Viveka Y. Patel, Vrunda Y. Patel, Bijal Sah, Deepa Patel, Radhika G. Patel, Arpit V. Patel, Bangla, Bhavik K. Patel, Jai R. Gadia, Jai R. Patel, Jatin R. Gadia, સત્સંગી ભાઈ બહેનોને વિનંતી કે થોડા થોડા આગળ થશે, કારણ કે પાછળ બહુ જગ્યા ઓછી છે. પ્લીઝ વિરેન આર પટેલ, વિકી એ પટેલ, નિકી ડી પટેલ, દર્શનાબેન એન સોની, Laukis V. Patel, Sivani S. Pitharia, Rajan D. Patel, Pranav P. Patel, Nikki A. Patel, Bapu, એ બાપુ બન્યા હતા, નિમા એ પટેલ, એક્સિડન્ટલી ઇફ વી માઇટ હેવ મિસ સમવન વી વિલ ગીવ ધેમ લેટર ઇન ધ ક્લાસ એન્ડ ઓલ્સો ધોઝ હુ આર પાર્ટિસિપેન્ટ આઈ વિલ બી વેરી થેન્કફુલ ટુ ધેમ. Next item is, next announcement is, those coordinators for each item, please go upstairs or basement, wherever you want, and collect your dresses. Count them properly and make sure everything is there. And at the time, hi there, how are you? Jai Swaminarayan. Doom.
follow. So, भाइयों ने बहनों ने विनती थोड़ा कागड़ आवता रहो वेदांत भाई तब जरा आ बाजू हम फरी